आज मैंने सोचा कि अकेला हूँ, तब प्रभु यीशु ने मुझसे कहा। जब मैंने सोचा कि अकेला हूँ, तब प्रभु यीशु ने मुझसे कहा। संसार के अंत तक साथ रहने वाला मैं तेरे साथ हूँ। संसार के अंत तक साथ रहने वाला मैं तेरे साथ हूँ। प्रभु का आगत है मेरी ताकत, संसार में यीशु है मेरी ताकत। वो मेरा आनंद हर एक दिन में, वो मेरा सहारा है। वो मेरा आनंद हर एक दिन में, वो मेरा सहारा है। जब मैंने सोचा कि निर्बल हूँ, तब प्रभु यीशु ने मुझसे कहा। जब मैंने सोचा कि निर्बल हूँ, तब प्रभु यीशु ने मुझसे कहा। शक्ति देने वाला, सामर्थ्य देने वाला मैं तेरे साथ वाला, सांप तेरे वाला मैं तेरे साथ हूँ। प्रभु का आनंद है मेरी ताकत, संसार में यीशु है मेरी ताकत। वो मेरा आनंद हर एक दिन में, वो मेरा सहारा। जब मैंने सोचा कि असंभव है, तब प्रभु यीशु ने मुझसे कहा। जब मैंने सोचा कि असंभव है, तब प्रभु यीशु ने मुझसे कहा। असंभव को संभव करने वाला यीशु मैं तेरे साथ हूँ। संभव करने वाला यीशु मैं तेरे साथ हूँ। प्रभु का आनंद है मेरी ताकत, संसार में यीशु है मेरी ताकत। वो मेरा आनंद हर एक दिन में, वो मेरा सहारा। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। जय
जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। बलहीन का सहारा, पापियों का दोस्त है तू यीशु, तू है कितना प्यारा, शब्द न कैसे बताऊं। बलहीन का सहारा, पापियों का दोस्त है तू यीशु, तू है कितना प्यारा, शब्द न कैसे बताऊं। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। तुझ में बना रहूं तो अमृत फल लाऊं मैं, गाऊं तेरी जय सदा तो तुझ सा बन जाऊं मैं। तुझ में बना रहूं तो अमृत फल लाऊं मैं, गाऊं तेरी जय सदा तो तुझ सा बन जाऊं मैं। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। जय जय बुलाता देता है जीवन जल, तेरी शक्ति पाऊं सदावर, योजना है सफल। तू ही है जो मुझको बुलाता देता है जीवन जल, तेरी शक्ति पाऊं सदा, योजना है सफल। बजाए जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। जय जय सुबह शाम। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। जय जय नाम यीशु नाम, गाऊं मैं सुबह शाम। पर प्यार संतों ने शोभ तू ए छे।
सेवो संतो ने शोभ तुए छे। शोभ तू ए छे अनवली धर्म ईश्वर ध्यान संतो ने शोभ तू ए छे। हे प्रीते प्रभु ने सेवो संतो ने शोभ तू ए छे। આપણે પ્રાર્થના કરીએ। પવિત્ર અને દયાનિધિ ઈશ્વર પિતા, પ્રભુ આજનો આખો દિવસ તમે અમને સંભાળ્યા અને આ સંધ્યાના સમયે પ્રભુ તમારા વચનો શીખવાને માટે
ઓનલાઈન પ્રભુ અમે તમારા વચનો શીખી શકીએ એને માટે પ્રભુ તમે અમને એકત્રિત કર્યા છે, તેને માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ આજે અમે જે કંઈ વચનો શીખીએ એ સર્વ પ્રભુ તમારા તરફથી હોય. પ્રભુ આજે હું નહીં પણ મારા દ્વારા પ્રભુ તમે બોલો એવું પ્રભુ અમે ખાસ માંગીએ છીએ. ને પ્રભુ એ વચનો જે અમે શીખીએ તે પ્રભુ અમે અમારા જીવનોમાં ઉતારીએ, તમારા મહિમાને અર્થે પ્રભુ અમે વપરાઈએ એવું પ્રભુ તમે ખાસ થવા દે. આજની જે આખી આ બાઇબલ સ્ટડી છે એને પ્રભુ તમારા હાથોમાં સોંપીએ છીએ. આ ટૂંકી અને નમ્ર વિનંતી તારના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ બા, આમેન. બાઇબલ વાંચન કરીશું. ઉત્પત્તિનું પુસ્તક તેનો 6:1-12. ઉત્પત્તિનું પુસ્તક તેનો 6:1-12. અને ભૂમિ પર માણસો વધવા લાગ્યા અને તેઓને દીકરીઓ થઈ, ત્યારે એમ થયું કે દેવના દીકરાઓએ માણસોની દીકરીઓને જોઈ કે તેઓ સુંદર છે, અને જે સર્વને તેઓએ પસંદ કરી તેઓમાંથી તેઓએ વૈરીઓ કરી. અને યહોવાએ કહ્યું કે મારો આત્મા માણસની સાથે સદા વાત નહીં કરશે, કેમ કે તે માસનું છે, તથાપિ તેઓના દિવસ 120 વર્ષ થશે. તે દિવસોમાં પૃથ્વીમાં મહાવીર હતા ને દેવના દીકરાઓ માણસની દીકરીઓની પાસે ગયા અને તેઓથી છોકરા થયા, અને જેઓ પુરાતન કાળના બળવાનો નામાંકિત પુરુષો હતા. અને યહોવાએ જોયું કે માણસની ગુંડાઈ પૃથ્વીમાં ઘણી થઈ ને તેઓના હૃદયના વિચારની હરેક કલ્પના નિરંતર ગુંડી જ છે. અને યહોવાએ પૃથ્વી પર માણસને ઉત્પન્ન કર્યું, તેનો તેને પશ્ચાતાપ થયો ને હૃદયમાં તે ખેદિત થયો. અને યહોવાએ કહ્યું કે જે માણસને મેં ઉત્પન્ન કર્યું છે તેનો પૃથ્વી પરથી હું સંહાર કરીશ. હા, માણસ તથા પશુ, પેટે ચાલનારા પ્રાણી તથા આકાશના પક્ષીઓ સુદ્ધા તે સર્વનો સંહાર કરીશ, કેમ કે તેઓને ઉત્પન્ન કર્યાનો મને પશ્ચાતાપ થાય છે, પણ નૂહ યહોવાની દ્રષ્ટિમાં કૃપા પામ્યો. નૂહની વંશાવળી આ પ્રમાણે છે. પોતાના જમાનામાં નૂહ ન્યાયી તથા સીધો માણસ હતો, અને નૂહ દેવની સાથે ચાલતો, અને નૂહને સેમ તથા હામ તથા યાફેત એ 3 દીકરા થયા. પણ દેવની સમક્ષ પૃથ્વી દુષ્ટ થઈ ગઈ ને પૃથ્વી જુલમથી ભરપૂર થઈ, અને દેવ પૃથ્વી પર જોયું તો જુઓ તે દુષ્ટ હતી, કેમ કે સર્વ માણસે પૃથ્વી પર પોતાની ચાલ દુષ્ટ કરી હતી. અને દેવે નૂહને કહ્યું કે મારી આગળ સર્વ જીવનો અંત આવ્યો છે, કેમ કે તેઓને લીધે પૃથ્વી જુલમે ભરેલી છે, અને જુઓ હું તેઓનો પૃથ્વી સુદ્ધા સંહાર કરીશ. તું પોતાને સારું દેવદાનના લાકડાનું વહાણ બનાવ, તે વહાણમાં ઓરડી કરીને તેને અંદર તથા બહાર ડામર ચોપડ, અને આ પ્રમાણે તું તેને બનાવ. એટલે વહાણની લંબાઈ 300 હાથ ને તેની ચોડાઈ 50 હાથ ને તેની ઊંડાઈ 30 હાથ. વહાણમાં તું બારી કર ને ઉપરથી 1 હાથ છોડીને તું તેને પૂરી કર, અને વહાણનું દ્વાર તેના 1 પાસામાં મૂક, અને તેનો નીચલો તથા બીજો તથા ત્રીજો એવા 3 માળ તું કર. આ પ્રભુનું વચન છે, આમેન. હવે ખાસ તો હું આ સમયને માટે ઈશ્વર પિતાનો ખાસ આભાર માનું છું, અને સાથે ગુજરાત ડાયોસિસના માન્ય બિશપ સાહેબ, કાર્યવાહક સમિતિના સર્વ સભ્યો તથા ભરૂચ મંડળીના પાળક સાહેબ રેવરન કિશન સાહેબ તથા જે ટેકનિકલ ટીમ છે એ સર્વનો હું આ સમયે આભાર માનું છું કે આ તક જે મને આપવામાં આવી છે તેને માટે હું આ સર્વનો ખાસ આભાર માનું છું. હવે અત્યારે જે આપણે બાઇબલ વાંચન કર્યું એમાં આપણે જાણીએ છીએ કે નૂહ અને જળ પ્રલયની આખી બાબત તેમાં આવેલી છે. આપણે નાનપણથી કદાચ આ જે આખી બાબત છે તે આપણે જાણીએ જ છીએ કે ઈશ્વરે શરૂઆતમાં પૃથ્વી ઉત્પન્ન કરી અને આદમ અને હવાને ઉત્પન્ન કર્યા, તેમના દ્વારા પાપ થયું અને ધીરે ધીરે પાપ એ પૃથ્વી પર વધતું ગયું, અને એક સમય એવો આવ્યો કે ઈશ્વર
જે પૃથ્વી બનાવી હતી એને લીધે ઈશ્વર પોતે ખેદિત થાય છે અને એમને દુઃખ થાય છે કે જે મનુષ્યને મેં આ પૃથ્વી પર બનાવ્યું હતું તે એકદમ પાપથી ભરપૂર છે અને ઈશ્વરને પૃથ્વીનો સંહાર કરવાની એમને ઈચ્છા થાય છે અને એમને એવું થાય છે કે હું આ પૃથ્વીનો નાશ કરું અને ઈશ્વર પૃથ્વીનો નાશ કરે છે અને તેમાં નું અને તેના કુટુંબનો ઈશ્વર બચાવ કરે છે ને આ બાબત આપણે નાનપણથી શીખીએ છીએ, આ બાબત આપણે સર્વ જાણીએ જ છીએ અને ફરીથી આજે એ જ બાબત આપણે શીખવા માંગીએ છીએ કે ઈશ્વરે જે સૃષ્ટિનો નાશ કર્યો, ઈશ્વરે કેમ સૃષ્ટિનો નાશ કર્યો, ઈશ્વરે કેવી રીતે નૂહનો બચાવ કર્યો, એ સર્વ બાબતો આજે આપણે શીખવા માંગીએ છીએ. ત્યારે સર્વપ્રથમ આપણે એ બાબત જોઈશું કે જળ પ્રલય આ પૃથ્વી પર થાય છે અને આખી પૃથ્વીનો જળ પ્રલયથી નાશ થાય છે. હવે આપણે જાણીએ છીએ કે જળ પ્રલય જે થયો એ સંબંધી ઘણી બધી શંકાઓ આ પૃથ્વી પરના જે જ્ઞાની માણસો છે અને જે ભૂસ્તર શાસ્ત્રીઓ છે અને ઘણા બધા એવા લોકો છે કે જે જળ પ્રલયની જે બાબત બની ને એ બાબતને તેઓ આમ ખોટી ઠેરવી રહ્યા છે. ઘણા બધા લોકો હજુ એ પ્રયત્ન કરી રહ્યા છે કે આ પૃથ્વી પર જળ પ્રલય થયો જ નથી અને એને માટે તેઓ જાત જાતની શોધખોળ કરી રહ્યા છે અને એ બાબતને ખોટી ઠેરવવાને માટે ઘણા બધા પ્રયત્નો આ પૃથ્વી પરના મનુષ્ય કરી રહ્યા છે. પણ આપણે ખ્રિસ્તી વ્યક્તિઓ છીએ અને આપણે માનીએ છીએ કે બાઇબલનો દરેક શબ્દ ઈશ્વરનો છે અને ઈશ્વરના આત્માની પ્રેરણાથી તેના સેવકો મારફતે લખાયેલો છે. એટલે બીજા બધા લોકો ભલે એના પર શંકા સેવે પણ એક ખ્રિસ્તી વ્યક્તિ તરીકે આપણને માટે એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આ જે જળ પ્રલયની બાબત છે એને પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિષ્યો સંત પાઉલ પ્રેરિત અને ખુદ પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા સમર્થન આપવામાં આવે છે ને બાઇબલમાં ઘણી બધી જગ્યાએ જળ પ્રલયનો જે બાબત છે એ બાબતને સમર્થન મળે છે. ને સૌથી મહત્ત્વની બાબત તો એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા આ જે જળ પ્રલયની બાબત છે એને સમર્થન મળે છે એટલે એ આપણે માટે આમ સૌથી અગત્યની સાબિતી થઈ જાય છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા જ્યારે આ બાબતને સમર્થન મળે એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કોણ, એટલે કોલોસી 1:17-19 મુજબ કારણ કે તે સર્વ કરતાં આદિ છે અને તેનાથી સર્વ વ્યવસ્થિત થઈને રહે છે, તે આરંભ એટલે મૂઈલાઓમાંથી પ્રથમ ઉઠેલો છે અને તેનામાં સર્વ પ્રકારની સંપૂર્ણતા રહે એમ બાપને પસંદ પડ્યું છે. એટલે આ ઈશ્વર દ્વારા, ખુદ પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા જ્યારે આ બાબતને સાબિતી આપવામાં આવી છે એટલે એ બાબત આપણે માટે શંકાનો વિષય જ નથી. ને પ્રભુ ઈસુ ખ્રિસ્ત કઈ રીતે આ બાબતને સમર્થન આપે છે, ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જળ પ્રલયની બાબતને એવી રીતે સમર્થન આપે છે કે જ્યારે તેઓ ફરીથી આ પૃથ્વી પર ન્યાય કરવાને માટે આવવાના છે ત્યારે એ બાબતનું તેઓ જ્યારે આ પૃથ્વી પર હતા ત્યારે તેનું તે વર્ણન કરે છે. અને માર્કથી 24:37-39 જણાવે છે, અને જેમ નૂહના સમયમાં થયું તેમજ માણસના દીકરાનું પણ આવું થશે, કેમ કે જેમ જળ પ્રલય અગાઉ નૂહ વહાણમાં બેઠો ત્યાં સુધી તેઓ ખાતા પીતા અને પરણતા પરણાવતા હતા અને જળ પ્રલય આવીને સૌને તાણી લઈ ગયો ત્યાં સુધી તેઓ ન સમજ્યા, તેમજ માણસના દીકરાનું આવું થશે. એટલે આ બાબત પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે જ્યારે આ પૃથ્વી પર હતા ત્યારે એ પોતે જણાવે છે કે જ્યારે હવે ફરીથી એમનું આવવાનું થશે ત્યારે એમનું આવવાનું કેવી રીતે થશે. તો એ કહે છે કે જળ પ્રલયના સમયમાં જેવી રીતે જળ પ્રલય આવ્યો, બધાને તાણીને લઈ ગયો, લોકો ખાતા હતા પીતા હતા પરણતા હતા પરણાવતા હતા ને જળ પ્રલય આવીને તેઓને લઈ ગયો ત્યાં સુધી એ સમજ્યા નહીં, એ જે બાબત એ સમજાવે છે એમાં એ બાબતને સમર્થન મળે છે કે આ પૃથ્વી પર જળ પ્રલય થયો. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ બાબતની જળ પ્રલયની આ રીતે આપણને સાબિતી આપે છે. હવે આપણને એ પ્રશ્ન થાય
કે નુહે જે પ્રચાર કર્યો, જે ચેતવણી આપી, તેની તે સમયના લોકો પર શું અસર થઈ? તો આ જ બાબતમાં એ વસ્તુ જણાવે છે કે નુહના પ્રચારની લોકો પર કંઈ જ અસર ન થઈ, કારણ કે જળ પ્રલય આવીને સૌને તાણી લઈ ગયો ત્યાં સુધી તેઓ કંઈ સમજ્યા નહીં. એટલે નુહે એ સમયમાં ઘણો બધો પ્રચાર કર્યો, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે બાબત કીધી એ બાબતમાં આપણને ખબર પડે છે કે નુહના પ્રચારની એ વખતના લોકો પર જાણે કે કોઈ જ અસર થઈ નહીં, અને તેઓ કશું સમજ્યા નહીં અને જળ પ્રલય આવીને તેઓને તાણી ગયો. હવે જળ પ્રલય થવાનું કારણ શું? કેમ જળ પ્રલય થયો? તો જળ પ્રલય થવાનું કારણ ઉત્પત્તિના 6 અધ્યાયમાં અત્યારે વાંચી ગયા આપણે 5મી કલમમાં, અને યહોવાએ જોયું કે માણસની ભૂંડાઈ પૃથ્વીમાં ઘણી થઈ અને તેઓના હૃદયના વિચારની હરેક કલ્પના નિરંતર ભૂંડી છે. એટલે ઈશ્વરની નજરમાં શું આવ્યું? મનુષ્યનું પાપ. કારણ કે ઈશ્વરે જોયું કે માણસની ભૂંડાઈ પૃથ્વી પર ઘણી બધી વધી ગઈ અને તેઓના હૃદયની દરેક કલ્પના નિરંતર ભૂંડી છે. એટલે ઈશ્વરે માણસના હૃદયને જોયું અને એ હૃદયની જે કલ્પનાઓ હતી તે નિરંતર ભૂંડી હતી. એટલે ઈશ્વરની સમક્ષ આવ્યું મનુષ્યનું પાપ. હવે પાપ આપણે કોને કહીએ? તો માણસ ઈશ્વરની ઈચ્છા પ્રમાણે નહીં પણ પોતાની ઈચ્છા પ્રમાણે વર્તે છે એને આપણે પાપ કહીએ. બરાબર? એટલે ઈશ્વરે મનુષ્યના હૃદયને જોયું અને હૃદયમાં શું હતું? તો નિરંતર ભૂંડી કલ્પનાઓ હતી. અને પેલો સમૂહે 16:7 કહે છે તે પ્રમાણે કે માણસ બહારના દેખાવ તરફ જુએ છે પણ યહોવા હૃદય જુએ છે. અને ઈશ્વરે જ્યારે પૃથ્વીનો નાશ કરવાનું વિચાર્યું ત્યારે તેમણે મનુષ્યના હૃદયને જોયું, અને એ હૃદય શેનાથી ભરેલું હતું? તો પાપથી ભરેલું હતું. એમાં નિરંતર ભૂંડી કલ્પનાઓ હતી અને ઈશ્વરે આ પૃથ્વીનો નાશ કરવાનો વિચાર્યો. એટલે આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા હૃદયની સ્થિતિ જાણે છે, અને પૃથ્વી પરના તેમના દિવસો દરમિયાન તેઓ માર્ક 7:14માં લોકોને પોતાની પાસે બોલાવીને કહે છે કે મારું સાંભળો અને સમજો, બહારથી માણસમાં પેસીને તેને વટાડી શકે એવું કંઈ નથી, પણ માણસમાંથી જે નીકળે છે તે જ માણસને વટાડે છે. 21મી કલમ, કેમ કે માહેથી એટલે માણસોના હૃદયમાંથી ગુંડા વિચારો નીકળે છે, એટલે છીનાડા, ચોરીઓ, હત્યા, વ્યભિચાર, લોભ, દુષ્ટા, કપટ, કામાતુરપણું, અદેખાય, નિંદા, અભિમાન, મૂર્ખપણું, એ બધા ગુંડાવાના માહેથી નીકળે છે અને માણસને વટાડે છે. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત અહીં આપણને જણાવે છે કે બહારથી પેસીને માણસને વટાડી શકે એવું કંઈ જ નથી, પણ માણસને જે વટાડે છે એ એના હૃદયમાંથી નીકળે છે. ને માણસના હૃદયમાંથી માણસને વટાડે એવું શું નીકળે છે? તો કહે છે કે છીનાડા, ચોરીઓ, હત્યા, વ્યભિચાર, લોભ, દુષ્ટા, કપટ, કામાતુરપણું, અદેખાઈ, નિંદા, અભિમાન, મૂર્ખપણું, અને આ બધા ગુંડાવાના મનુષ્યના હૃદયમાંથી નીકળે છે. અને યહોવાએ જોયું કે મનુષ્યની આ સઘળી ગુંડાઈ પૃથ્વી પર ઘણી બધી થઈ ગઈ છે. કારણ કે ઈશ્વરે જાણ્યા આ પૃથ્વીનો નાશ કરવાનું વિચાર્યું ત્યારે ઈશ્વરે શું જોયું? માણસના હૃદય. અને માણસના હૃદયમાં શું હતું? અત્યારે જે આપણે વાંચી ગયા માર્કની લખેલી સુવાર્તા ને એમાં જે 21મી કલમમાં કીધેલું છે એ પ્રમાણે કે એમાંથી બધા ગુંડા વિચારો નીકળે છે. અને આ જોયું ઈશ્વરે ત્યારે ઈશ્વર શું કે આમ ઘણા બધા ખેદિત થઈ જાય છે અને તેઓ પૃથ્વીનો નાશ કરવાનું વિચારે છે. અને ઈશ્વર ઉત્પત્તિ 6:6-7માં આપણે વાંચીએ છીએ કે જે મનુષ્યને પૃથ્વી પર ઉત્પન્ન કર્યું હતું તેને લીધે તે હૃદયમાં ખેદિત થયો, અને યહોવાએ કહ્યું કે જે માણસને મેં ઉત્પન્ન કર્યું છે
તેનો પૃથ્વી પરથી હું સંહાર કરીશ. હા, માણસ તથા પશુ, પેટે ચાલનારા પ્રાણી તથા આકાશના પક્ષીઓ સુદ્ધા તે સર્વનો સંહાર કરીશ, કેમ કે તેઓને ઉત્પન્ન કર્યાનો મને પશ્ચાતાપ થાય છે. એટલે આપણે જોઈએ છીએ કે ઈશ્વરનું મન ખેદિત થાય છે અને ઈશ્વર આ પૃથ્વી પરથી મનુષ્યનો અને દરેક પશુઓનો, પ્રાણીઓનો, પક્ષીઓનો સંહાર કરવાનો વિચારે છે અને ઈશ્વરને મનુષ્યને બનાવ્યું એનો પશ્ચાતાપ થાય છે. અને આપણે જોઈએ છીએ કે મનુષ્યની ગુંડાઈને લીધે ઈશ્વરે જળ પ્રલયથી પૃથ્વીનો નાશ કરવાનો નિર્ધાર કર્યો. એટલે ઈશ્વરે જે પૃથ્વીને બનાવી હતી, ઈશ્વરે જે બનાવ્યાનો જે એમને આત્મસંતોષ હતો, પણ દિવસે દિવસે પૃથ્વી પર પાપ વધતું ગયું. ઈશ્વરે મનુષ્યનું હૃદય જોયું, મનુષ્યના હૃદયની કલ્પના નિરંતર ગુંડી જોઈ અને ઈશ્વરનું મન ખેદિત થાય છે અને ઈશ્વરને મનુષ્યને બનાવ્યું એનો પશ્ચાતાપ થાય છે અને ઈશ્વર વિચારે છે કે હું આ પૃથ્વી પરથી મનુષ્યનો નાશ કરું અને ઈશ્વરે પૃથ્વીનો સંહાર કરવાનું વિચાર્યું. હવે જ્યારે ઈશ્વરે આખી પૃથ્વીનો સંહાર કરવાનું વિચાર્યું ત્યારે એમણે શું કર્યું કે પૃથ્વી પર એમણે નજર ગઈ અને એમાં એમણે જોયું કે એક નૂહ નામનો માણસ, કે જે એક ન્યાયી માણસ છે. અને ઈશ્વરે શું વિચાર્યું કે જ્યારે હું આખી પૃથ્વીનો નાશ કરું તો જોડે હું નૂહનો પણ નાશ કરી નાખું ને હું ફરીથી નવી પૃથ્વી બનાવું, નવા લોકો બનાવું, એવું વિચાર્યું ઈશ્વરે? પણ ના, ઈશ્વરે એવું ના વિચાર્યું ને ઈશ્વરે દુષ્ટ લોકોની સાથે નૂહનો પણ નાશ કરવાનું ઈશ્વરે વિચાર્યું નહીં. પણ ઈશ્વરે શું વિચાર્યું કે ઈશ્વરે વિચાર્યું કે હું નૂહનો બચાવ કરીશ. અને જે ન્યાયી અને દૈવની સંઘાતે ચાલનાર માણસનો અને તેના કુટુંબનો જળ પ્રલયમાંથી બચાવવાનો ઈશ્વરે નિર્ધાર કર્યો. એટલે આ એક મહાન બાબત કહેવાય આપણે માટે અને બધાને માટે કે ઈશ્વર, જ્યારે આપણે ન્યાયી જીવન જીવીએ છીએ તો ઈશ્વર જ્યારે ન્યાય કરવાના હોય છે ત્યારે એ બાબત ભૂલી જતા નથી, પણ ઈશ્વર એ બાબત યાદ રાખે છે અને ઈશ્વરે બાબતને સંભાળે છે. એમણે જે આપણને વચન આપ્યું છે એ વચનને એ પાળે છે અને એ આખી પૃથ્વીનો સંહાર કરવાનો વિચારે છે, પણ એક માણસને બચાવવાનો ઈશ્વર એ સમયે વિચારે છે. એ માણસને ઈશ્વર ભૂલી નથી જતા, પણ ઈશ્વર એને બચાવવાને માટે પ્રયત્ન કરે છે ને નિર્ધાર કરે છે કે હું એને બચાવીશ. અને પછી ઈશ્વરે ઉત્પત્તિ 6:13 નૂહને કહ્યું કે મારી આગળ સર્વજીવનો અંત આવ્યો છે, કેમ કે તેઓને લીધે પૃથ્વી જુલમે ભરેલી છે અને જુઓ હું તેઓનો પૃથ્વી સુદ્ધા સંહાર કરીશ. અને આવી રીતે યહોવાએ પૃથ્વીનો સંહાર કરવાનો નિર્ણય કર્યો. એટલે ઈશ્વરે નૂહને કહ્યું કે મારી આગળ સર્વજીવનો અંત આવ્યો છે, કેમ કે તેઓને લીધે પૃથ્વી જુલમે ભરેલી છે અને જુઓ હું તેઓનો પૃથ્વી સુદ્ધા સંહાર કરીશ. અને આવી રીતે યહોવાએ પૃથ્વીનો સંહાર કરવાનો નિર્ણય કર્યો. પણ નૂહના બચાવને માટે, વહાણ બનાવવાને માટે નૂહને કહેવામાં આવ્યું અને આખું પ્લાનિંગ યહોવાએ નૂહને આપ્યું કે તારે વહાણ બનાવવાનું છે. હવે એ વહાણ કેવું બનાવવાનું છે એનું આખું પ્લાનિંગ ઈશ્વરે નૂહને આપ્યું. અને ઉત્પત્તિ 6:14-16 આપણે વાંચીએ છીએ કે ઈશ્વરે નૂહને કહ્યું, તું પોતાને સારું દેવદારના લાકડાનું વહાણ બનાવ, તેમાં ઓરડીઓ કરીને અંદર તથા બહાર ડામર ચોપડ. વહાણ 300 હાથ લાંબુ, 50 હાથ પહોળું અને 30 હાથ ઊંચું અને તેના 3 માળ બનાવ. અને 17:18 અને જુઓ સર્વ જીવ જેમાં જીવનનો શ્વાસ છે તેઓનો સંહાર આકાશ સ્થળેથી કરવા સારું હું પૃથ્વી પર જળ પ્રલય લાવીશ અને પૃથ્વીમાં જે સર્વ છે તે મરશે જ. અને પણ હું તારી સાથે મારો કરાર સ્થાપીશ અને તું વહાણમાં આવ, તું તથા તારી સાથે તારા 3 દીકરા, તારી પત્ની તથા તારા દીકરાઓની પત્નીઓ.
એટલે ઈશ્વરે આખી દુનિયાનો સંહાર કરવાનો વિચાર કર્યો, પણ નૂહ અને તેના કુટુંબને ઈશ્વરે બચાવવાનો નિર્ધાર કર્યો. અને નૂહની સાથેની પત્ની, એના ત્રણ દીકરા અને એના દીકરાની ત્રણ પત્નીઓ, આટલા લોકોને બચાવવાનો ઈશ્વરે નિર્ધાર કર્યો. અને આ બાબત આપણને આમ યાદ દેવડાવે છે કે જે કુટુંબ ઈશ્વરનું ભય રાખે છે અને ઈશ્વરની સાથે ચાલે છે, તો ઈશ્વર જ્યારે ન્યાયકરણ લાવે છે તે સમયે ઈશ્વર તેને ભૂલી જતો નથી, પણ તેને યાદ રાખીને બચાવે છે. આમ કેટલી મહાન બાબત કે આપણો ઈશ્વર એક ન્યાયી ઈશ્વર, અને જે પાપને ધિક્કારે છે અને આખી પૃથ્વીનો જ્યારે નાશ કરવાનો વિચારે છે, પણ જે ન્યાયથી જીવતું હતું, ઈશ્વરની સાથે ચાલતું હતું, ઈશ્વરની ઈચ્છા અને યોજના પ્રમાણે ચાલતું હતું, અને એ કુટુંબનો ઈશ્વર બચાવ કરવાનો નિર્ધાર કરે છે. એટલે આ આપણે માટે એકદમ આનંદની વાત કહેવાય કે આપણો ઈશ્વર આપણને ભૂલી જતો નથી. આખી પૃથ્વીનો જ્યારે નાશ કરવાનું એ વિચારે છે, ત્યારે એક માણસને બચાવવાને કે એક માણસના કુટુંબને બચાવવાનો પણ ઈશ્વર નિર્ધાર કરે છે. અને આપણે આમાં નૂહની આજ્ઞાધીનતા બી જોઈએ છે કે જે ઈશ્વરે એને કીધું એ બધું નૂહ કરે છે. અને ઉત્પત્તિ 6:22 આપણે જોઈએ છીએ કે નૂહે એમ કર્યું, દેવે તેને જે સર્વ આજ્ઞા આપી હતી તે પ્રમાણે તેણે કર્યું. એ આ કલમ આપણને નૂહની આજ્ઞાધીનતા બતાવે છે કે જે ઈશ્વરે એને આજ્ઞા આપી એણે કર્યું. એણે સામે કોઈ પણ જાતનો સવાલ કર્યો નહીં, પણ ઈશ્વરે જે એને આજ્ઞા આપી એ સર્વ એણે એક પણ જાતના પ્રશ્ન વગર એ આજ્ઞા નૂહે માની. અને આપણે અહીંયા વાંચીએ છીએ કે એણે ઈશ્વર પિતા સાથે કોઈ દલીલ કરી નહીં, અને યહોવાએ જે આજ્ઞા આપી તે જ પ્રમાણે તેને કર્યું, અને તે પ્રમાણે એણે કર્યું એટલે નૂહ અને તેના કુટુંબનો બચાવ થાય છે. એટલે જ્યારે ઈશ્વર આપણને કશું કહે છે, કશું કરવાને માટે કહે છે, ત્યારે આપણી આજ્ઞાધીનતા પણ ખૂબ જરૂરી છે. ને જો આપણે એની આજ્ઞાધીનતામાં રહીએ છીએ, આપણે એની આજ્ઞા માનીએ છીએ, તો ઈશ્વર આપણો 100% બચાવ કરે છે. પણ જો આપણે કદાચ એની આજ્ઞા ના માનીએ તો ઈશ્વર આપણો બચાવ કદાચ ના પણ કરે. એટલે કોઈ પણ બાબત હોય, ઈશ્વર આપણને કોઈ બાબત કરવાનું કહે છે, તો આપણે પણ કોઈ પણ જાતની દલીલ ના કરીએ, પણ ઈશ્વરની એ આજ્ઞાને માનીએ અને ઈશ્વરે જે આપણને કીધું છે એ આપણે કરવાનો પ્રયત્ન કરીએ, તો ઈશ્વર આપણને કદી ભૂલી જશે નહીં, પણ ઈશ્વર આપણને 100% બચાવશે. અને જ્યારે આ બાબત આપણે શીખીએ છીએ ત્યારે આપણને આમ આનંદ થાય છે કે કેટલા મહાન આપણા ઈશ્વર છે, કે જે આપણને પ્રેમ કરે છે, આપણને સંભાળે છે, ગમે તેવા સમયો અને પરિસ્થિતિ હોય છે પણ આપણો ઈશ્વર આપણને ભૂલી જતો નથી. અને જેવી રીતે નૂહ એને એના કુટુંબને બચાવવાનો ઈશ્વરે નિર્ધાર કર્યો, એવું ઈશ્વર આપણો પણ બચાવ કરે છે. અને આપણને અહીંયા હવે એ પ્રશ્ન થાય કે ઈશ્વરે નૂહને જણાવ્યું કે હું જળ પ્રલયથી સૃષ્ટિનો સંહાર કરીશ, તો બીજા જેઓને ઈશ્વરનું ભય ન હતું તેમને જળ પ્રલયની વાત જણાવવામાં આવી હતી કે નહીં? ઈશ્વરે જ્યારે જળ પ્રલયથી પૃથ્વીનો નાશ કરવાનું વિચાર્યું, ઈશ્વરે નૂહને કીધું, કઈ રીતે એનો બચાવ કરવાનો છે એ પ્લાનિંગ આખું ઈશ્વરે બતાવ્યું, તો ઈશ્વરે બીજા બધા લોકો કે જે આ પૃથ્વી પર રહેતા હતા, જેમને ઈશ્વરનો ભય નહોતો, જે પાપથી ભરેલા હતા, એ લોકોને ઈશ્વરે જણાવ્યું કે નહીં કે હું આ પૃથ્વી પરથી આખી પૃથ્વીનો હું સંહાર કરવાનું છું, એવું એમણે જણાવ્યું ખરું? તો કે જો એમને જણાવ્યું, આપણને એવો પ્રશ્ન થાય કે જો ઈશ્વર એમને જણાવ્યું હોત તો કદાચ એ લોકો બી પશ્ચાતાપ કરત અને એ લોકો બી એમના પાપમાંથી પાછા ફરત અને કદાચ એ લોકો પણ બચી જાય, ને નૂહની સાથે કદાચ એ લોકો પણ વહાણના ભાગીદાર થાય. તો ઈશ્વર એ લોકોને ખબર પડી કે નહીં? તો એવું કહેવામાં આવે છે કે ઈશ્વરે
જ્યારે નિર્ધાર કર્યો કે હું આ પૃથ્વી પરથી જળ પ્રલયથી આ પૃથ્વીનો નાશ કરીશ, અને એ બાબત એમણે નૂહને જણાવી, અને નૂહને જણાવ્યા પછી જળ પ્રલય થયો. તે બંને વચ્ચેનો જે સમય છે તે 120 વર્ષનો છે. એટલે 120 વર્ષનો સમયગાળો બાઇબલના અભ્યાસીઓ એવું કહે છે કે નૂહને જ્યારે જણાવવામાં આવ્યું તે દિવસથી માંડીને જળ પ્રલય થયો એ બંને વચ્ચેનો જે સમયગાળો છે તે 120 વર્ષનો છે. એટલે આ 120 વર્ષ દરમિયાન નૂહે ન્યાયપણાના ઘણા બધા સંદેશાઓ કે ઘણી બધી બાબતો એણે એ સમયના લોકોને જણાવી. એટલે ઈશ્વરે એ બાબત લોકોને જણાવી જ છે. અને બીજો પિત્તર 2 અને 5માં નૂહને ન્યાયપણાના ઉપદેશક તરીકે વર્ણવવામાં આવ્યો છે. અને શ્રી વોલ્સન MD પોતાના પુસ્તક સાહિત્યોના 40 દિવસમાં જણાવે છે કે આ ન્યાયપણાના ઉપદેશકે 120 વર્ષ દરમિયાન આવનાર તોફાન વિશે સાહેલી આવી. એટલે નૂહે 120 વર્ષ સુધી લોકોને આ બાબત સુધી ચેતવ્યા, આ બાબત એ લોકોને જણાવી, અને સતત એ પ્રચાર પણ કરતો રહ્યો કે ઈશ્વર આવી રીતે જળ પ્રલયથી પૃથ્વીનો નાશ કરવાના છે. પણ એ વખતના જે મનુષ્યો હતા તેમણે એ બાબત ગણકારી નહીં, અને એ બાબત એમણે સાંભળી નહીં, એ બાબતનો એમણે સ્વીકાર કર્યો નહીં, અને તેઓ નાશને પાત્ર થયા. હવે આપણે જાણીએ કે 120 વર્ષનો સમયગાળો એટલો કેટલો મોટો સમયગાળો, કે એ સમયગાળા દરમિયાન નૂહે આટલું મોટું તોતિંગ જે વહાણ બનાવવાનું છે એ વહાણ બનાવવાનું તેણે કામ હાથ ધર્યું. હવે જ્યારે વહાણ બનાવતો હશે ત્યારે બી ઘણા બધા પ્રશ્નો એ મનુષ્યના મનોમાં ઉદ્ભવતા હશે, કારણ કે એ વખતના સમયમાં વહાણ બનાવવાને માટે કેટલા બધા લાકડાની જરૂર પડી હશે, કેટલું બધું શું કહેવાય લોખંડની કે ખીલીઓની એની પણ જરૂર પડી હશે. એ સમયે ઈશ્વરે એને કીધેલું ભાઈ તું દેવદારનું વૃક્ષ બનાવને એની અંદર અને બહાર ડામર ચોપડ, હવે ડામરની જરૂર પડી હશે. એટલે આટલી બધી વસ્તુઓની જ્યારે જરૂર પડી હશે તો નૂહે બી એ વખતના સમયમાં જે કદાચ વેપારીઓ હશે એ લોકોનો સંપર્ક કર્યો હશે કે મારે આટલી બધી વસ્તુઓ જોઈએ છે, અને એ વખતના વેપારીઓએ બી કદાચ નૂહને પૂછ્યું હશે કે ભાઈ તારે આટલા બધા સામાનની કેમ જરૂર છે, અને એણે જણાવ્યું હશે કે ઈશ્વર પૃથ્વીનો નાશ કરવાના છે, તમે તમારા પાપમાંથી પાછા ફરો, કારણ કે ઈશ્વર આ પૃથ્વીનો જળ પ્રલયથી સંહાર કરશે. અને ઘણા બધા લોકોએ એને શું કહેવાય કે આમ વહાણ બનાવતો જોયો હશે. 120 વર્ષનો સમયગાળો એટલે કેટલો મોટો સમયગાળો કે એ સમયગાળા દરમિયાન એના ઘર આગળથી જે લોકો પસાર થતા હશે એમણે બી જોયું હશે કે આ નૂહ શું કરી રહ્યો છે, કે આટલું મોટું વહાણ એ કેમ બનાવતો હશે. 120 વર્ષનો સમયગાળો એટલે 10 વર્ષનો દીકરો બી હશે, 50 વર્ષના એના પપ્પા બી હશે, 90-120 વર્ષના એના દાદા બી હશે, ને બધા લોકોએ નૂહને વહાણ બનાવતા જોયું. અને નાનો 10 વર્ષનો દીકરો એના દાદાને પૂછતો હશે કે દાદા નૂહ શું કરે છે, અને એના દાદા બી કહેતા હશે કે હું જ્યારે તારા જેટલો 10 વર્ષનો હતો ત્યારથી નૂહ વહાણ બનાવે છે, આજે હું 100 વર્ષનો થયો પણ હજુ કંઈ જળ પ્રલય આવતો નથી અને પૃથ્વીનો નાશ થતો નથી. અને એ લોકો પેલા શું કહેવાય કે નૂહની મજાક ઉડાવતા હશે કે આ કેવો મૂર્ખ નૂહ છે કે જે કશું બી સમજ્યા વગર આટલું મોટું વહાણ બનાવે છે. એટલે ને એવું પણ કહેવામાં આવે છે કે આ દિવસ દરમિયાન નૂહે જુદા જુદા ઉપદેશો આપ્યા, લોકોને પોતાના પાપમાંથી પાછા ફરવાનું કીધું, ને લોકોએ એ વખતે એ બાબત માનીને અને સાંભળીને અને એમ કરતા જઈને 120 વર્ષનો સમયગાળો પૂરો થાય છે. અને આટલું મોટું તોતિંગ વહાણ કે જે 300 હાથ લાંબું, 50 હાથ પહોળું અને 30 હાથ ઊંચું વહાણ તૈયાર થાય છે. હવે આટલું મોટું વહાણ તૈયાર થાય અને આપણા ઘર આગળ પડેલું હોય ને લોકોની નજર એના પર પડતી હોય તો લોકો આમ કેટલી મજાક નૂહની ઉડાવતા હશે કે ભાઈ આટલું મોટું વહાણ, આજુબાજુ કોઈ દરિયો નથી, કોઈ મોટું એવું કંઈક નદી નથી કે જેની અંદર આટલું મોટું વહાણ તરે, ને નૂહે આટલું મોટું વહાણ બનાવ્યું.
આજના સમયમાં બી આપણે જોઈએ તો મોટી મોટી જ્યારે શીપ ને એવું બધું બને છે, મોટા વહાણો જ્યારે બને છે ને જ્યારે એને સમુદ્રમાં તરતા મૂકવાના હોય છે ને, તો એક આમ એટલું જમ્બો વર્ક હોય છે ને. કારણ કે એ વસ્તુ મેં ટીવીમાં જોઈ છે કે કેટલું મોટું શીપ બનીને આવે છે, અને અત્યારે આટલી મોટી આમ શું કહેવાય કે આટલું બધું અદ્યતન એ લોકોની પાસે સામાન હોય છે, એ ઊંચકીને એ લોકો લાવે છે ને, એને જ્યારે એ લોકો સમુદ્રમાં તરતું કરે ને, તો આમ એટલું બધું આમ મહાન આમ આપણને જોઈને આશ્ચર્ય થાય કે આ કેવી રીતે આ લોકો આ કાર્ય કરે છે. તો એ સમયના લોકોના મગજમાં બી આ બધી બાબત નહીં આવી હોય કે આટલું મોટું વહાણ બની ગયું છે, હવે નું એને કેવી રીતે તરતું મૂકશે સમુદ્રની અંદર. ને આવી રીતે શું કહેવાય કે વહાણ તૈયાર થઈ જાય છે અને નું બધાને કહેતો હશે કે ભાઈ હવે સમય પાસે આવ્યો છે, તમે તમારા પાપમાંથી પાછા ફરો. પણ લોકોએ એની વાત કોઈ જ માની નહીં. અને શું કહેવાય કે ન્યાયકરણનો દિવસ પાસે આવે છે અને આ બચાવનું વહાણ એમ કરતાં કરતાં 120 વર્ષ પૂરા થયા. અને દેવે નૂહને કહ્યું, તું અને તારા ઘરના બધા માણસો વહાણમાં આવો. અને ઉત્પત્તિ 7:1 સર્વ પશુઓમાંથી 7 નર નારી તું તારી સાથે લે, કેમ કે 7 દિવસ પછી હું પૃથ્વી પર 40 દહાડા તથા 40 રાત લગી વરસાદ વરસાવી. અને મુહે ફરીથી લોકોને ઉપદેશ કરતાં જણાવ્યું હશે કે જાગો, ચેતો, સાવચેત થાવ, કારણ કે 7 દિવસ પછી ઈશ્વરનું ન્યાયકરણ આવે છે. અને 7 દિવસ પછી જળ પ્રલય શરૂ થવાનો છે. પણ લોકો કંઈ જ સમજ્યા નહીં. આટલું બધું કાર્ય થતાં એમણે જોયું, આટલો બધો સમયગાળો ગયો, 120 વર્ષ ગયા, હજારોના ટોળામાં લોકોએ આ બધી બાબતો જોઈ, કેટલા બધા લોકોને આ બાબત જણાવવામાં આવી, પણ એ વખતના લોકો એ બાબત કંઈ જ સમજ્યા નહીં. અને પછી તો લોકોને આમ કેટલું આશ્ચર્ય થયું હશે કે જ્યારે શું કહેવાય મોટાને ટોળામાં ને ટોળામાં જ્યારે પૂર્વથી, પશ્ચિમથી, ઉત્તરથી, દક્ષિણથી જ્યારે વન પશુઓ, ગ્રામ્ય પશુઓ, આકાશના પક્ષીઓ બધા જ્યારે વહાણમાં બેસ આવવાને માટે જ્યારે બધાને આવતા જોયા હશે, ત્યારે બી લોકોને કેટલું આશ્ચર્ય થયું હશે. પણ તો બી એ લોકો એ બાબત પર વિશ્વાસ નથી કરતા અને એ બાબતને તેઓ માનતા નથી અને ગણકારતા નથી. અને એમ કરતા જઈને બધા પશુઓ આવે છે અને શું કહેવાય, મને તો એવું લાગે છે કે નૂહની જાણે એ લોકો મજાક ઉડાવતા હશે કે નૂહ હવે તું શું કરવાનો છે, કંઈક આમ સર્કસનું આયોજન કરવાનો છે કે આટલા બધા વહાણમાં પશુઓ આવ્યા છે, પક્ષીઓ આવ્યા છે. ને નૂહ એ લોકોને કહેતો હશે કે ભાઈ સાવચેત થઈ જાઓ, સમજો ન્યાયકરણનો દિવસ હવે પાસે આવી રહ્યો છે. પણ એ વખતના લોકોએ એ બાબત ગણકારી જ નહીં. ને છેલ્લે શું થાય છે, નું તેની પત્ની, તેના 3 દીકરાઓ અને તેની 3 પત્નીઓ અને જે સર્વ દેહધારી જીવજંતુઓ જેનામાં જીવનનો શ્વાસ હતો એ બધાને વહાણમાં બંધ કરવામાં આવે છે, બરાબર. અને વહાણનો દરવાજો બંધ થઈ ગયો છે. જે સમયગાળો હતો તે હવે અહીંયા પૂર્ણ થાય છે અને એ જે વહાણ હતું એનો દરવાજો હવે બંધ થઈ જાય છે અને હવે વરસાદ ચાલુ થાય છે. અને 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, 10 દિવસ, 15 દિવસ અને એવી રીતે વરસાદ વધતો જ જાય છે, વધતો જ જાય છે. ને હવે લોકોને ચિંતા થાય છે, હવે લોકોને ચિંતા થાય છે, લોકોના ઘર ડૂબવા લાગે છે, લોકોના ઘર પડવા લાગે છે, વૃક્ષો પડવા લાગે છે ને પાણી ચડવા લાગે છે. ને હવે લોકો બચાવવાને માટે બૂમ પાડે છે પણ એમને માટેનો સમયગાળો હવે બંધ થઈ જાય છે, હવે વહાણનો દરવાજો બંધ થઈ ગયો છે. ને હવે નીચાણવાળા વિસ્તારોમાં, ઘરોમાં પાણી ભરાવા લાગ્યું છે, માણસો ડૂબવા લાગ્યા છે, ધીમે ધીમે ઊંચા પર્વતો ડૂબવા લાગ્યા અને 40 રાત અને દિવસ અટક્યા વગરનો વરસાદ. વિચાર, આજના સમયમાં 5 દિવસ કન્ટિન્યુ વરસાદ પડે ને આપણા જીવ ઊંચા થઈ જાય છે. ત્યારે એ વખતમાં જે એકદમ કેવો આમ ભયંકર વરસાદ કે જે 40 દિવસ અને રાત પડે છે અને લોકોને અત્યાર સુધી આશ્ચર્ય થતું હતું કે આવું જમ્બો જેટ વહાણ કે જે નૂહે બનાવ્યું છે એ કેવી રીતે તરશે,
ને હવે એ લોકો જોતા હશે ધીમે ધીમે વરસાદ વધતો જાય છે, પૃથ્વી પર પાણી વધતું જાય છે અને એ વહાણ હવે પાણીમાં તરવા માંડે છે અને આમ પર્વતો ડૂબી જાય છે અને પર્વતો ઉપર પણ 15 હાથ પાણી અને આખી દુનિયા પરના જીવનોનો શ્વાસ લેનાર સર્વનો અંત આવી ગયો. પણ જેટલા ખાલી ફક્ત વહાણમાં જેટલા માણસો બેઠા હતા એ લોકોનો બચાવ થાય છે અને આ ઈશ્વરનો ન્યાય હતો અને ઈશ્વરના ન્યાયકરણનું આ એક ભયંકર દ્રશ્ય હતું. દુષ્ટતાના જગતમાં જમાનાનો એક અંત આવી ગયો હતો કે ઈશ્વરે કેટલા બધા શું કહેવાય પૃથ્વીની જ્યારે રચના કરી મનુષ્યની રચના કરીને એને ઈશ્વરને કેટલો સંતોષ થતો પણ જ્યારે એ પાપ પ્રવેશું ગયું એણે લોકોના શું જોયા કે હૃદયો જોયા, હૃદયો પાપથી ભરેલા છે અને પાપથી ભરેલા હૃદયને જુએ છે, ઈશ્વર ખેદિત થાય છે, એને પશ્ચાતાપ થાય છે અને એ પૃથ્વીનો નાશ કરે છે. આમ એકદમ દુઃખદ બાબત. કેટલું બધું લોકોને જણાવવામાં આવ્યું 120 વર્ષનો સમયગાળો ને નૂહને બચાવવાને માટે. હું તો એવું કહું કે એકલા નૂહ અને તેના કુટુંબને બચાવવાને માટે ઈશ્વરનું મન જે ખેદિત થયેલું, ઈશ્વરને જે ગુસ્સો આવેલો કે હું આ પૃથ્વીનો નાશ કરી દઈશ, પણ નૂન અને તેના કુટુંબને બચાવવાને માટે ઈશ્વર 120 વર્ષ સુધી રાહ જુએ છે. કારણ કે 120 વર્ષના સમયગાળા દરમિયાન એ વહાણ બને છે અને આખું એ વહાણ તૈયાર થાય છે. વિચારો કે આપણો ઈશ્વર કેટલો મહાન અને આમ કેવો એક ભયાવહ દેહ છે, પણ એ આપણને પ્રેમ કરનાર ઈશ્વર બી છે અને એ આપણના મનુષ્યને પ્રેમ કરે છે. એને લીધે એક જ મનુષ્યને બચાવવાને માટે ઈશ્વરે 120 વર્ષ સુધી રાહ જોઈ. ત્યારે આવો મહાન ઈશ્વર જ્યારે આપણને મળ્યો છે ત્યારે આપણે ખરેખર ઈશ્વરની સ્તુતિ કરવી જોઈએ, ઈશ્વરનો આભાર માનવો જોઈએ અને ઈશ્વરનો આપણે શું કહેવાય આભાર પ્રગટ કરવો જોઈએ કે આ પૃથ્વી પર જન્મ આપીને ઈશ્વર આપણને ભૂલી જતા નથી. પણ જો આપણે ઈશ્વરના માર્ગમાં ચાલીએ છીએ તો ગમે તેવી પરિસ્થિતિ હોય આપણો ઈશ્વર આપણને બચાવવાને માટે એકદમ તૈયાર છે ને આપણને બચાવવાને માટે ઈશ્વર ગમે તેવું કાર્ય આપણે માટે મહાન કાર્ય કરે છે અને આ નૂહના કુટુંબને જે બચાવે છે તે એનું એક આમ શું કહેવાય કે આમ એનું એક ઉદાહરણ છે. એટલે આપણે આ બાબત આપણને શીખવે છે કે પૃથ્વી જળ પ્રલયથી પૃથ્વીનો નાશ કરે છે ઈશ્વર, પણ એક કુટુંબ કે જે ઈશ્વરની નજરમાં ન્યાયી ઠરે છે ઈશ્વર તેના ન્યાયકાળના સમયે તેને ભૂલી જતા નથી પણ યાદ રાખે છે અને વહાણ દ્વારા એ ઈશ્વર એ કુટુંબનો બચાવ કરે છે. બરાબર. એટલે ઈશ્વર આપણે જો ન્યાયી જીવન જીવીએ છીએ તો એમના ન્યાયકરણના દિવસે ઈશ્વર આપણને ભૂલી જતો નથી, પણ ઈશ્વર આપણો બચાવ કરે જ છે. એ બાબત આપણને આ નૂહની જે બાબત છે એમાંથી આપણે શીખીએ છીએ. હવે આ આખી જે આપણે વાત શીખ્યા એ નૂહના સમયની વાત શીખ્યા કે જ્યારે પૃથ્વીને ઉત્પન્ન કરવામાં આવી હતી એના એ શરૂઆતના વર્ષોની વાત, કે એ સમયે ઈશ્વર શું કરે છે કે નૂહનો અને એના કુટુંબનો બચાવ કરે છે. એટલે આ આખી વાત થઈ નૂહના સમયે. હવે આપણી 21મી સદીમાં જ્યારે આપણું જીવન છે તો આજના સમયની શું વાત, જે નૂહના સમયના લોકો હતા ને જે પ્રમાણે લોકો પાપી હતા, તો શું 21મી સદીમાં જ્યારે આપણું જીવન છે તો શું આપણે સુધરી ગયેલા લોકો છે, શું આપણે નૂહના સમયમાં જે લોકો હતા એનાથી સારા લોકો છીએ, કે પછી આપણે બી નૂહના સમયમાં જે લોકો હતા એવા જ આપણે પણ છીએ, તો શું આપણે માનીએ છીએ કે આપણે એ લોકો કરતાં આપણે સારા છીએ? તો ના, એ સમયના જે લોકો હતા એ જ પ્રમાણેના લોકો આજના સમયમાં પણ છે. એ સમયના લોકોનું જે જીવન હતું એ જ જીવન, ને હું તો કહું કે એનાથી બી વિશેષ ખરાબ જીવન અત્યારે આપણે 21મી સદીના લોકોનું છે.
અને નૂના જમાનામાં લોકો પર દેવે એવો આક્ષેપ મૂક્યો કે તેના હૃદયના વિચારોની હરેક કલ્પના નિરંતર ભૂમિ છે. તો શું એ આક્ષેપ જે ઈશ્વરે એ સમયના લોકો પર મૂક્યો હતો તો એ આજના આપણા 21મી સદીના લોકોને લાગુ થાય કે નહીં, કે આપણા હૃદયની કલ્પનાઓ કેવી છે? શું એ વખતે આપણે જોઈ ગયા કે એ વખતના મનુષ્યના હૃદયોમાં શું હતું? તો કે ચીનાળા, ચોરીઓ, પાપ, પ્રલોભન, પ્રપંચ, એ બધું એ સમયના લોકોના હૃદયમાં હતું. ને ઈશ્વરે શું જોયું? હૃદય જોયું. મનુષ્ય તરીકે આપણે જોઈ ગયા કે મનુષ્ય તરીકે આપણે શું જોઈએ છે? બહારનો દેખાવ જોઈએ છે. પણ ઈશ્વર શું જુએ છે? હૃદય જુએ છે. હવે આપણને એ પ્રશ્ન થાય કે ઈશ્વર, પેલા સમૂહના પુસ્તકમાં કીધું કે આપણે બહારનો દેખાવ જોઈએ છે, પણ ઈશ્વર શું જુએ છે? હૃદય જુએ છે. હવે બહારનો દેખાવ આપણે કોને કહીએ? કે બહારના દેખાવમાં આપણે શું જોઈએ? કે કદાચ માણસની સુંદરતા જોઈએ, કે માણસનો શું કહેવાય કે આમ કેવું એટીટ્યૂડ છે તે કદાચ જોઈએ, માણસની પર્સનાલિટી જોઈએ. એ સિવાય બહારના શું આવે એ બાબતમાં? તો મને એવું થાય કે આજે જો ઈશ્વરનું ન્યાયકરણ આવે ને ઈશ્વર શું મારામાં જુએ કે આને તો હું મારી જ વાત કરું કે ચાલો ભાઈ ભરૂચ મંડળીમાં 20-22 વર્ષથી પાસપોર્ટ કમિટીની મારી સેવા હોય, કદાચ એવું ઈશ્વર જુએ કે ચાલો આ તો સંદેશાઓ આપે છે, સારી બાઇબલ સ્ટડી લે છે, મંડળીમાં તો કે મંડળીમાં સારું દાન છે, મંડળીમાં આગળ પડતી સેવાઓ છે. શું જો ઈશ્વર મારું ન્યાય કરે તો શું ઈશ્વર આ બાબતો ધ્યાનમાં લઈને મારો ન્યાય કરે? ને ઈશ્વર મને ન્યાય ઠેરવે કે ભાઈ આની તો બધી બહુ સેવાઓ છે, ઘણા બધા સંદેશાઓ છે, આટલી બધી મંડળીની અંદર અલગ અલગ વિંગોમાં એમ સેવાઓ છે, તો શું ઈશ્વર એ બાબત ધ્યાનમાં લે? કે કઈ રીતનો ઈશ્વરનો ન્યાય હોય? તો ઈશ્વરે જે તાલંતો આપણને આપ્યા છે એ તાલંતોનો આપણે ઈશ્વરના મહિમાને માટે ઉપયોગ કરવાનો જ છે. પણ છતાં બી આ કેવું થશે કે બહારનો દેખાવ થશે, કારણ કે ઈશ્વર શું જુએ છે? હૃદય જુએ છે. હવે મારા હૃદયની અંદર મારા હૃદયની કલ્પનાઓ નિરંતર ભૂંડી જ હોય, હું બધી ભૂંડી બાબતો વિચારતી હોય, મારામાં કપટ હોય, અદેખાય હોય, પ્રપંચ હોય, અને એ સાથે જો મારી આ બધી જે સેવાઓ મેં જે કીધી એ હોય, તો પછી એ બધી મારી સેવાઓ શું થઈ જાય છે? ઝીરો થઈ જાય છે. કારણ કે જ્યારે નૂના સમયમાં ઈશ્વરે જ્યારે ન્યાય કર્યો ત્યારે ઉત્પત્તિના પુસ્તકમાં આપણે વાંચી ગયા કે ઈશ્વરે હૃદય જોયું લોકોનું, ને હૃદયની કલ્પનાઓ જોઈ ને એમણે જોયું કે હૃદય એ લોકોનું નિરંતર ભૂંડી કલ્પનાઓથી ભરેલું છે. તો આ સમયમાં બી આપણી બધી સેવાઓ છે, હું કહું કે 100% ઈશ્વરે આપણને તાલંતો આપેલા છે, એ તાલંતોનો પણ ઈશ્વર શું કહેવાય કે હિસાબ લેવાના જ છે. પણ જો આપણી કલ્પનાઓ જો નિરંતર ભૂંડી હશે, આપણી જે સેવા કરવાને માટેનો જે આપણો જે ધ્યેય હશે એ બી જો ખોટો હશે, તો ઈશ્વર આપણી આ સેવાઓને કદાચ નહીં ગણતા. એટલે આપણે આપણા હૃદયમાં શું કહેવાય કે પેલા પવિત્ર આત્માના ફળ સાથેની જો આપણી સેવાઓ હશે, આપણા હૃદય જો પવિત્ર આત્માના ફળોથી ભરેલું હશે અને સાથે આપણી અલગ અલગ સેવાઓ હશે, તો પ્રેઇઝ ધ લોર્ડ આપણે માટે કે ઈશ્વર ન્યાયકરણના સમયે આપણને કદી ભૂલી નહીં, ને આપણે 100% આપણે ઈશ્વરની સાથે હોઈશું. પણ જો આપણા હૃદયમાં ભૂંડી ઈચ્છાઓ અને વાસનાઓ સાથે જો આપણી ઈશ્વરની સેવાઓ હશે અલગ અલગ, તો એ આપણો કદાચ બહારનો દેખાવ થશે, ને એ બહારના દેખાવને ઈશ્વર માન્ય નહીં. ઈશ્વર શું માન્ય કરશે? પવિત્ર આત્માના ફળો કયા? તો કે સહનશીલતા, શાંતિ, મમતા, નમ્રતા, ને સાથે ઘણી બધી બાબતો. કે હું એવું કહું કે હું ઘણી બધી મારી સેવાઓ મંડળી મધ્યની છે, હું કરીને ઘરે જાઉં છું પણ મારા ઘરના લોકો સાથે જ બોલવાના સંબંધો નથી, હું એ કોઈક વસ્તુ કોઈક મને બોલી ગયું છે એને માફ કરવાને માટે જો મારી પાસે એ હૃદય નથી,
હું ચર્ચની અંદર સેવાઓ આપું છું, ચર્ચની બહાર નીકળું છું કોઈકને મળવાને માટે, કદાચ હું મારો રસ્તો સાઇડ ટ્રેક કરું છું. મારી સરસ સેવાઓ છે, પણ હું દરરોજ મારા કાર્યને અર્થે ઓફિસમાં જાઉં છું અને ત્યાં કોઈ એવી વ્યક્તિ છે કે જે મને કંઈક બોલી ગઈ છે અને મારું હૃદય એને માફ કરવાને માટે રેડી નથી. એટલે પછી આ બધી જો બાબતો છે તો પછી આપણી જે સેવાઓ છે એ સેવાઓ ઝીરો થાય છે. એટલે આ સમયે આપણે ખાસ વિચારવાની જરૂર છે કે ઈશ્વર શેને મહત્વ વધારે આપે છે, અને બાઇબલ જ આપણને જણાવે છે કે ઈશ્વર હૃદયને જુએ છે. અને માણસના હૃદયમાં શું છે તો કહે છે કે છીનાળા છે, ચોરીઓ છે, હત્યા છે, વ્યભિચારો છે, લોભ છે, દુષ્ટતા છે, કપટ છે, કામાતુરપણું છે, અદેખાઈ છે, નિંદા છે, અભિમાન છે, મૂર્ખપણું છે, ને આ બધું એ નૂહના સમયના લોકોના હૃદયમાં ઈશ્વરે જોયું, અને એ જ વસ્તુ આજે આપણા હૃદયમાં બી છે. તો શું આપણે એ નૂહના સમયના લોકોથી બદલાયેલા લોકો છે? તો કહે છે ના, આપણે બી સેમ એ જ લોકો છે. અને યર્મિયા 13:23 કહે છે કે હપસી પોતાની ચામડી કે ચિત્તો પોતાના ટપકા બદલી શકે શું? એટલે એ સમયના લોકોની જે બાબતો હતી એ જ અત્યારે આપણામાં છે, અને આપણે એ બાબતો બદલી જ નથી શકતા. અને ઈશ્વરે, આપણે જાણીએ છીએ કે ઈશ્વરે જળ પ્રલયથી આખી પૃથ્વીનો નાશ કર્યો. તો હવે આપણે જાણીએ કે મનુષ્યના આવા પાપોને લીધે ઈશ્વરે નૂહના સમયમાં તેમનું ન્યાયપણું જળ પ્રલય દ્વારા લાવે છે. તો બાઇબલ હવે શું કહે છે? બાઇબલ એવું કહે છે કે ઈશ્વર તેનું બીજું ન્યાયપણું લાવવાના છે. અને બીજો પિત્તર 3:5-7 ઈશ્વર આપણને જણાવે છે કે એમનું જે બીજું ન્યાયપણું છે તે હવે આગથી થનાર છે. તો આપણે બીજો પિત્તર 3:5-7 વાંચીએ, તેમાં શું કહે છે? કેમ કે જેઓ જાણી જોઈને આ ભૂલી જાય છે કે દેવના શબ્દે કરીને આકાશો પ્રથમથી હતા અને પૃથ્વી પાણીથી તથા પાણીમાં બાંધેલી હતી, તેથી તે વેળાનું જગત પાણીમાં ડૂબીને નાશ પામ્યું, પણ હમણાંના આકાશ તથા પૃથ્વી તે જ શબ્દથી ન્યાયકાળ તથા અધર્મી માણસોના નાશના દિવસ સુધી રાખી મૂકેલા છતાં બાળવાને સારું તૈયાર રાખેલા છે. એટલે 7 કલમ એવું કહે છે, પણ હમણાંના આકાશ તથા પૃથ્વી તે જ શબ્દથી ન્યાયકાળ તથા અધર્મી માણસોના નાશના દિવસ સુધી રાખી મૂકેલા છતાં બાળવાને સારું તૈયાર રાખેલા છે. એટલે હવે બીજું જે ન્યાયપણું આવશે તે શેનું આવશે? આગનું આવશે. અને ઈશ્વર હવે પૃથ્વીનો જે બીજી વખત નાશ કરશે તે આગથી થનાર છે. તો હવે એ જ સમયના લોકોની જે નિરંતર હૃદયમાં કલ્પનાઓ ભૂંડી હતી એ જ આપણા હૃદયની છે. તો હવે આપણી પાસે કઈ સલામત જગ્યા? શું હવે નૂહના સમયમાં તો ઈશ્વરે નૂહને વહાણ બનાવવા કીધું કે ભાઈ વહાણ બનાવ અને તારો બચાવ થશે? તો આપણે માટે સલામત જગ્યા કઈ? આપણું આશ્રય સ્થાન કયું કે જેને લીધે આપણે બચી જઈએ? જે બીજો ન્યાયકાળ આવવાનો છે એમાં બચવાને માટે આપણું નિર્ભય અને સલામત સ્થાન કયું? અને ઈશ્વરે આપણને નિર્ભય અને સલામત જગ્યા આપી છે શું? તો અહીંયા એવું કહે છે કે ન્યાયીએ અન્યાયીઓને માટે સહન કર્યું છે, તે મરણમાંથી સજીવન થયો અને હાલમાં દેવના જમણા હાથે છે, તે આજે આપણે માટે વહાણરૂપ થયા છે. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ આપણું નિર્ભય અને સલામત સ્થાન છે, અને એમણે પાપને હરાવી દીધું છે અને મરણમાંથી સજીવન થયા છે અને દેવના જમણા હાથે છે. જો હવે આપણે આ બીજા ન્યાયકાળથી બચવું હોય તો આપણું સલામત સ્થાન છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત. ને આપણે હવે શું કરવાની જરૂર છે? તો કહે છે કે ભાઈ પાપીઓ પસ્તાવો કરો અને પાછા ફરો. અને પાછા ફરો એટલે તમારા કુટુંબ સાથે તમે પોતે તમારા જીવનો પ્રભુ ઈસુ ખ્રિસ્તને સોંપો અને તમારા પાપથી પાછા ફરો. અને એ જે આપણા પાપમાં જે આપણા હૃદયમાં જે બધી ગુંડી કલ્પનાઓ ભરેલી છે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે લઈ જઈએ, ને એ કલ્પનાઓને આપણા હૃદયમાંથી આપણે બહાર કાઢીએ.
અને એની જગ્યાએ શું લાવીએ? તો કહે છે કે પવિત્ર આત્માના ફળ. અને આ કોના દ્વારા થાય? પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તને આપણે જીવન સોંપીએ છીએ પછી આપણી દરરોજની લડાઈ આપણી પોતાની જ ચાલુ થાય છે શેતાનની સાથે. કારણ કે આટલા વર્ષનું જે આપણું પાપી જીવન છે એમાંથી પાછા ફરીએ તો એમાં એકદમ પાછું નહીં ફરત. પણ આપણે દરરોજ ને દરરોજ આપણને નથી ઈચ્છા થતી કોઈની સાથે કંઈ પ્રોબ્લેમ થયો છે, મુશ્કેલી થઈ છે, એને માફ કરવાની, એની સાથે બોલવાની. પણ જ્યારે આપણે ઈશ્વરને આપણા જીવનો સોંપીએ છીએ, પવિત્ર આત્માને આપણા જીવનોમાં સ્થાન આપીએ છીએ, ત્યારે એ પવિત્ર આત્મા આપણને પ્રેરે છે. ખૂબ જ કઠણ થાય છે, આપણને એમ નથી ગમતું, પણ દેવનો આત્મા આપણને એમ કરવાને માટે સહાય કરે છે અને આપણે ધીરે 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 એ પાપમાંથી બહાર આવીએ છીએ. એટલે હવે આપણે સમજી જવાની જરૂર છે કે બીજા ન્યાયકરણ વખતે જો સલામત જગ્યા આપણને જોઈતી હોય તો એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. ને જો આપણે એકવાર પ્રકાશિત થઈએ છીએ, સ્વર્ગીય દાનનો આપણે અનુભવ લીધો છે, પવિત્ર આત્માના આપણે ભાગીદાર થયા છીએ, સત્યનું જ્ઞાન થયા પછી જો આપણે જાણી જોઈને પાપ કરીએ છીએ તો હવે આપણા પાપોને માટે બીજું કોઈ બલિદાન નથી. એટલે એક વખત આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને જીવન સોંપીએ છીએ અને સ્વર્ગીય દાનનો અનુભવ આપણે લઈએ છીએ, પવિત્ર આત્માના ભાગીદાર થયા છીએ, સત્યનું જ્ઞાન આપણે મેળવ્યું છે, અને ફરીથી જો જાણી જોઈને એ જ પાપોમાં આપણે જઈએ છીએ તો પછી આપણે માટે કોઈ બીજું બલિદાન દેતું નહીં. ને પછી તો આપણે માટે શું છે? એ ભયંકર ઇન્સાફ કે જે આપણે બીજો પિત્તર 3:5-7 વાંચી ગયા, એ ભયંકર ન્યાયકરણ જ આપણે માટે રહે છે. એને એ ભયંકર ઇન્સાફ તથા વેરીઓને ખાઈ જનાર અગ્નિનો કોપ જ પછી આપણે માટે રહેલા છે. એટલે હવે આપણે આપણા જીવનો સંબંધી વિચારવાની જરૂર છે. જો હજુ આપણે આપણા પાપોમાં છીએ, આપણા પાપોને જો આપણે આપણું હૃદય જો કપટતાથી ને એ ભયંકર ખરાબ પાપોથી ભરેલું છે તો આપણે પાછા ફરવાની જરૂર છે. ને જો આપણે પાછા ફરીએ છીએ, આપણું જીવન પ્રભુ ઈસુ ખ્રિસ્તને સોંપીએ છીએ તો ન્યાયકરણના દિવસે ઈશ્વર આપણને કદી ભૂલી જાય. અને એનું ઉદાહરણ છે નૂહનું કુટુંબ, કે ઈશ્વરે નૂહના કુટુંબને બચાવવાને માટે આખી પૃથ્વીનો નાશ કરવાનો એમણે વિચાર કર્યો, પણ નૂહના કુટુંબને બચાવવાને માટે ઈશ્વરે 120 વર્ષ સુધી રાહ દીધી. અને ના આમ કેટલી મુશ્કેલ બાબતોથી જાણે નૂહનો બચાવ થયો કે એણે આટલું વહાણ બનાવવું પડ્યું ને કેટલી બધી મહેનત કરવી પડે, પણ આપણે માટે કદાચ એ સમયો નથી. આપણે માટે તો પેલું તૈયાર આમ શું કહેવાય કે તૈયાર બાબત જ છે કે આપણે આપણા જીવનો સોંપવાના છે પ્રભુ ઈસુ ખ્રિસ્તને, ને આપણા જીવનોમાં જે પાપ છે એને આપણે ધીમે ધીમે બહાર કાઢવાના છે, ને પ્રભુ ઈસુ ખ્રિસ્તને પવિત્ર આત્માને આપણા જીવનોમાં સ્થાન આપવાનું છે. તો આજે આપણે આપણા જીવનો સંબંધી વિચાર કરીએ ને જે બીજું ન્યાયકરણ આપવાનું છે એનાથી બચીને આપણે જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે આપણો આશરો છે, દેવનું કૃપાદાન છે, અનંત જીવન છે, તે મેળવી લેવાની જરૂર છે. અને જો આપણે એ મેળવી નહીં લઈએ તો પછી નૂહના સમયમાં જેવી રીતે આમ જે ખરાબ અંત આવ્યો એ હવે પછી કદાચ આપણો હશે. તો આપણે આપણા સંબંધ જીવનો સંબંધી વિચારીને આપણા જીવનો પ્રભુને સોંપીને આપણે અનંત જીવનના ભાગીદાર બનીએ એ જ આજની પ્રાર્થના છે. પ્રાર્થના કરીએ. પવિત્ર અને દયાની ઈશ્વર પિતા, પ્રભુ તમે જે વચનો આજે અમને શીખવ્યા છે એ વચનો પ્રભુ અમે અમારા જીવનોમાં ઉતારીએ, ને પ્રભુ જો અમે તમારાથી દૂર છીએ તો ફરીથી પ્રભુ અમે તમારી પાસે આવીએ, તમને જીવનો સોંપીએ, ને જે ન્યાયકરણ તમે હવે બીજું લાવવાના છે તો પ્રભુ એ ન્યાયકરણથી અમે બચી જઈએ તમને જીવનો સોંપીને, એવું પ્રભુ તમે ખાસ થવા દો. ને પ્રભુ તમે મહાન ઈશ્વર છો, જો અમે અમારા જીવનો તમને સોંપીએ છીએ તો પ્રભુ ન્યાયકરણના દિવસે તમે અમને ભૂલી જતા નથી.
જેવી રીતે નૂહ અને તેના કુટુંબને પ્રભુ તમે યાદ રાખ્યો, એવી જ રીતે પ્રભુ તમે પણ જો અમારું ન્યાયી જીવન હશે તો તમે અમને યાદ રાખશો, એવો પ્રભુ અમને તમારા પર વિશ્વાસ છે. ત્યારે પ્રભુ અમે અમારા જીવનો સોંપીને તમારા મહિમાને અર્થે વપરાઈએ એવું પ્રભુ તમે ખાસ કરો. હવે પછીના સમયમાં અમે સર્વ તમારા હાથોમાં સોંપાઈએ છીએ. આ ટૂંકી અને નમ્ર વિનંતી તારના પ્રભુ ઈસુ ખ્રિસ્તનામાં માંગીએ છીએ બાપ, આમેન. આશીર્વાદો મળ્યા તમને સંભાળીને ગણો એક એકને, પ્રભુએ જે કર્યા તે બધા ગણવાથી અજાયબ બહુ લાગશે, થશે મન ખુશી. આશીર્વાદો મળ્યા તમને સંભાળીને ગણો એક એકને, પ્રભુએ જે કર્યા તે બધા ગણવાથી અજાયબ બહુ લાગશે, થશે મન ખુશી. આશીર્વાદો મળ્યા તમને સંભાળીને ગણો એક એકને, પ્રભુએ જે કર્યા તે બધા ગણવાથી અજાયબ બહુ લાગશે, થશે મન ખુશી.